જિંદગી પરસેવાથી માંજી છે ભાઈ, એટલે તો આટલી ચમકી છે ભાઈ. જિંદગી પરસેવાથી માંજી છે ભાઈ, એટલે તો આટલી ચમકી છે ભાઈ. અને કાલ રાતે એકલો જાગ્યો નથી હું. કાલ રાતે જિંદગી પરસેવાથી માંજી છે ભાઈ, એટલે તો આટલી ચમકી છે ભાઈ. અને કાલ રાતે એકલો જાગ્યો નથી હું, મીણબત્તી રાત પર સળગી છે ભાઈ. કાલ રાતે એકલો જાગ્યો નથી હું, મીણબત્તી રાતભર સળગી છે ભાઈ. ને કેમ માનું કે વસંત આવી ગઈ છે? કેમ માનું કે વસંત આવી ગઈ છે? ક્યાં નવી કૂંપળ ફરી ફૂટી છે ભાઈ? કેમ માનું કે વસંત આવી ગઈ છે? ક્યાં નવી કૂંપળ ફરી ફૂટી છે ભાઈ. ને બે ફવાલા કાલ પણ ઓછા પડ્યા હતા. બે ફવાલા કાલ પણ ઓછા પડ્યા હતા. ને વેચ ચાદર આજ પણ ખૂટી છે ભાઈ. બે ફવાલા કાલ પણ ઓછા પડ્યા હતા, વેચ ચાદર આજ પણ ખૂટી છે ભાઈ. અને આપણે દોડ્યા બધે લઈને સફરજન. આપણે દોડ્યા બધે લઈને સફરજન. આપણી કોણે ખબર પૂછી છે ભાઈ? આપણે દોડ્યા બધે લઈને સફરજન. આપણે દોડ્યા બધે લઈને સફરજન. ને આપણી કોણે ખબર પૂછી છે ભાઈ? અને હું ખલીલ 80માં વર્ષે છું અડીખમ. હું ખલીલ 80માં વર્ષે છું અડીખમ. ને બીડીઓ 65 વર્ષ ફૂંકી છે ભાઈ. હું ખલીલ 80માં વર્ષે છું અડીખમ. ને બીડીઓ 65 વર્ષ ફૂંકી છે ભાઈ. જિંદગી પરસેવાથી માંજી છે ભાઈ, એટલે તો આટલી ચમકી છે ભાઈ. અને મુકુલ શર્મા તો એક આમ શર્માયો ને, પણ ચીનુભાઈ સામે બેઠા ને એટલે શર્માતો હતો. અને એ હું કહી દઉં હવે. ફૂલની ખુશ્બુ તમે, કોયલનો ટહુકો પણ તમે. ફૂલની ખુશ્બુ તમે, કોયલનો ટહુકો પણ તમે, મખમલી ઝાકર તમે, સૂરજનો તડકો પણ તમે. ફૂલની ખુશ્બુ તમે, કોયલનો ટહુકો પણ તમે, મખમલી ઝાકર તમે, સૂરજનો તડકો પણ તમે. અને સ્મિત થઈને સ્મિતની માફક તમે મરકો છો સૌના હોઠ પર. સ્મિતની માફક તમે મરકો છો સૌના હોઠ પર. અને બાંવરી આંખોમાં સળવળતો અચંબો પણ તમે. સ્મિતની માફક તમે મરકો છો સૌના હોઠ પર. ને બાંવરી આંખોમાં સળવળતો અચંબો પણ તમે. એટલે તો ચાલવાનો થાક વર્તાતો નથી. એટલે તો ચાલવાનો થાક વર્તાતો નથી. મારી મંજિલ પણ તમે, ને મારો રસ્તો પણ તમે. એટલે તો ચાલવાનો થાક વર્તાતો નથી. મારી મંજિલ પણ તમે છો, મારો રસ્તો પણ તમે. ને ક્યાં તરીને પાર ઉતરું, ક્યાંક હું ડૂબી મરું. ક્યાંક તરીને પાર ઉતરું, ક્યાંક હું ડૂબી મરું. મારી હોળી પણ તમે, તોફાની દરિયો પણ તમે. ક્યાં તરીને પાર ઉતરું, ક્યાંક હું ડૂબી મરું. મારી હોળી પણ તમે, તોફાની દરિયો પણ તમે. ધીકતો સૂરજ કદી ઉગે તમારી આંખમાં. ધીકતો સૂરજ કદી ઉગે તમારી આંખમાં. અને વાદળી માફક તમે ધારો તો વરસો પણ તમે. વાદળી માફક કદી ધારો તો વરસો પણ તમે. અને કેટલા ફરમાન પર ફરમાન છૂટે છે તરત. કેટલા ફરમાન પર ફરમાન છૂટે છે તરત. જાઓ કહીને પાછા અંતરિયા રોકો પણ તમે. કેટલા ફરમાન પર ફરમાન છૂટે છે તરત. જાઓ કહીને પાછા અંતરિયા રોકો પણ તમે. અંતરિયા રોકો પણ તમે. બસ ખલીલ, આથી વધુ શું જોઈએ તમને હવે? બસ ખલીલ, આથી વધુ શું જોઈએ તમને હવે? નામના સિક્કા પડે ને ચલણી સિક્કો પણ તમે. બસ ખલીલ, આથી વધુ શું જોઈએ તમને હવે? નામના સિક્કા પડે ને ચલણી સિક્કો પણ તમે. લય વગર
શબ્દો વગર મતલા વગર હું ગઝલ લખતો રહ્યો સમજ્યા વગર. લય વગર શબ્દો વગર મતલા વગર હું ગઝલ લખતો રહ્યો સમજ્યા વગર. તે તો તારો છાંયડો આપ્યો મને, હું જ ના જંપી શક્યો તડકા વગર. લય વગર શબ્દો વગર મતલા વગર હું ગઝલ લખતો રહ્યો સમજ્યા વગર. તે તો તારો છાંયડો આપ્યો મને, હું જ ના જંપી શક્યો તડકા વગર. ને કેદ છું ભીંતો વગરના ઘરમાં હું. કેદ છું ભીંતો વગરના ઘરમાં હું. ને સંતરી ઉભો છે દરવાજા વગર. કેદ છું ભીંતો વગરના ઘરમાં હું. સંતરી ઉભો છે દરવાજા વગર. અને મોરને કો બાજ પક્ષી લઈ ગયું. સીમ સૂની થઈ ગઈ ટવકા વગર. મોરને કો બાજ પક્ષી લઈ ગયું. સીમ સૂની થઈ ગઈ ટવકા વગર. અને સરહદો સૂની હશે તો ચાલશે, શહેરમાં ચાલે નહીં પહેરા વગર. સરહદો સૂની હશે, સરહદો સૂની હશે તો ચાલશે, શહેરમાં ચાલે નહીં પહેરા વગર. શહેરમાં ચાલે નહીં પહેરા વગર. ને કોક દી દીવો પવન સામે ધરો, કોક દી દીવો પવન સામે ધરો. કોક દી ચલવી લો અજવાળા વગર. કોક દી દીવો પવન સામે ધરો, કોક દી ચલવી લો અજવાળા વગર. અને આંખ ન મીચાય તો કેજે મને, આંખ ન મીચાય તો કેજે મને. ઊંઘ વંઠી જાય તો કેજે મને. આંખ ન મીચાય તો કેજે મને, ઊંઘ વંઠી જાય. અને શુદ્ધ ગુજરાતીમાં સમજાવું છું હું, તો એના સમજાય તો કેજે. શબ્દનો સર્જાય છે દરિયો અહીં, ચાંચ ન બોળાય તો કેજે મને. શબ્દનો સર્જાય છે દરિયો અહીં, ચાંચ ન બોળાય તો કેજે મને. ને દુશ્મનો તો પળમાં પરખાઈ જશે, દુશ્મનો તો પળમાં પરખાઈ જશે. દોસ્તો પરખાય તો કેજે. દુશ્મનો તો પળમાં પરખાઈ જશે, દોસ્તો પરખાય તો કેજે ને. વૃક્ષ ઝંઝાવાત નહીં ઝીલી શકે, વૃક્ષ ઝંઝાવાત નહીં ઝીલી શકે. તરણું ઉખડી જાય તો કેજે. વૃક્ષ ઝંઝાવાત નહીં ઝીલી શકે, તરણું ઉખડી જાય તો કેજે મને. જિંદગી તારાથી હું થાક્યો નથી, જિંદગી તારાથી હું થાક્યો નથી. તું જો થાકી જાય તો કેજે. જિંદગી તારાથી હું થાક્યો નથી, તું જો થાકી જાય તો કેજે મને. ને એના ઘરની એક બારી મારા ઘર સામે હતી. માત્ર મુકુલ ખબર હશે તને. એના ઘરની એક બારી મારા ઘર સામે હતી. હું એના ફાધરનો મિત્ર છું ને એના ફાધરને મળવા જતો ને અત્યારે એને મળ્યો ત્યારે એક બુક લઈને. એકલવ્ય શું હતું? પેલું કાવ્ય. 15 વર્ષનો આ છોકરો. ત્યારથી એને અમારી સાથે રહે છે. મનલાલ ચોકસીનો સન કહેવાય ભાઈ. ત્યારે પછી એના ઘરની એક બારી મારા ઘર સામે હતી. અને મારી જે દુનિયા હતી મારી નજર સામે હતી. એના ઘરની એક બારી મારા ઘર સામે હતી. અને મારી જે દુનિયા હતી મારી નજર સામે હતી. અને એક સરખો ગર્વ બંનેને હતો વ્યક્તિત્વનો. એક સરખો ગર્વ બંનેને હતો વ્યક્તિત્વનો. એક ઊંડી ખીણ પર્વતના શિખર સામે હતી. એક સરખો ગર્વ. એક સરખો ગર્વ બંનેને હતો વ્યક્તિત્વનો. એક ઊંડી ખીણ પર્વતના શિખર સામે હતી. ને રાતે ચિંતા કે સવારે સૂર્ય કેવો ઉગશે. રાતે ચિંતા કે સવારે સૂર્ય કેવો ઉગશે. ને સવારે સાંજ પડવાની ફિકર સામે હતી. રાતે ચિંતા કે સવારે સૂર્ય કેવો ઉગશે.
ને સવારે સાંજ પડવાની ફિકર સામે હતી ને હું વસંતોને ઉમળકા ભેર વળગી લેત પણ હું વસંતોને ઉમળકા ભેર વળગી લેત પણ હાયર એક વેચ છેટે પાનકર સામે હતી હું વસંતોને ઉમળકા ભેર વળગી લેત પણ હાયર એક વેચ છેટે પાનકર સામે હતી. ક્યારેક આપણે કોકના માટે પરેશાન થતા હોય ને કોક આપણા માટે પરેશાન થતું આપણને ખબર ન પડે, કાં તો પૂછવાની હિંમત ન થાય કે તું મારા માટે પરેશાન છે કેમ. ફળીલેનભાઈ, હું વસંતોને ઉમળકા ભેર વળગી લેત પણ હાયર એક વેચ છેટે પાનકર સામે હતી અને હું જ અંધારાના ડરથી આંખ ન ખોલી શક્યો. હું જ અંધારાના ડરથી આંખ ન ખોલી શક્યો. એક સળગતી મીણબત્તી રાતભર સામે હતી. હું જ અંધારાના ડરથી આંખ ન ખોલી શક્યો. એક સળગતી મીણબત્તી રાતભર સામે હતી ને મિત્રને શત્રુની વચ્ચોવચ ખલીલ ઉભો હતો. મિત્રને શત્રુની વચ્ચોવચ ખલીલ ઉભો હતો. એક આફત પીઠ પાછળ, એક નજર સામે. એક આફત પીઠ પાછળ, એક નજર સામે હતી. અને આમ છંદોલયની પણ શાયદ ખબર પડશે તને. આમ છંદોલયની પણ શાયદ ખબર પડશે તને. એક અક્ષર પણ કરી જો રત ખબર પડશે તને. આમ છંદોલયની પણ શાયદ ખબર પડશે તને. એક અક્ષર પણ કરી જો રત ખબર પડશે તને. લટઘટા ગંગોર ચહેરા પર વિખેરી નાખતું ભોજ સુદ પૂનમ કે શ્રાવણ બદ ખબર પડશે. આમ છંદોલયની પણ શાયદ ખબર પડશે તને. એક અક્ષર પણ કરી જો રદ ખબર પડશે તને. લટ ઘટા ગંગોર ચહેરા પર વિખેરી નાખતું ભોજ સુદ પૂનમ કે શ્રાવણ બદ ખબર પડશે તને. અને ઓળખી લે બંને બાજુથી રણકતા ઢોલને. ઓળખી લે બંને બાજુથી રણકતા ઢોલને. આપણામાં કોણ છે નારદ ખબર પડશે. ઓળખી લે બંને બાજુથી રણકતા ઢોલને. આપણામાં કોણ છે નારદ ખબર પડશે તને. તું પ્રથમ તારો જ માહિતગાર થઈ જાય એ પછી. તું પ્રથમ તારો જ માહિતગાર થઈ જાય પછી બાઇબલ, કુરાન, ઉપનિષદ ખબર પડશે. તું પ્રથમ તારો જ માહિતગાર થઈ જાય પછી બાઇબલ, કુરાન, ઉપનિષદ ખબર પડશે તને. ભર બપોરે તું કદી માપી જો તારો છાંય. ભર બપોરે તું કદી માપી જો તારો છાંયડો. કેટલું ઊંચું છે તારું કદ ખબર પડશે. ભર બપોરે તું કદી માપી જો તારો છાંયડો. કેટલું ઊંચું છે તારું કદ ખબર પડશે તને. તું ખલીલ અજવાળું પૂરું થાય ત્યાં અટકી જજે. તું ખલીલ અજવાળું પૂરું થાય ત્યાં અટકી જજે. ક્યાંથી લાગી મારા ઘરની હદ ખબર પડશે. તું ખલીલ અજવાળું પૂરું થાય ત્યાં અટકી જજે. ક્યાંથી લાગી મારા ઘરની હદ ખબર પડશે. કેટલા વાગે તમે લે આ મારી જાત ઓઢાડું તને. સાહેબા શી રીતે સંતાડું તને. આવ મારી જાત ઓઢાડું તને. સાહેબા શી રીતે સંતાડું તને. અને તું ભલે દિલમાં રહે કે આંખમાં, ક્યાંય પણ નીચો નહીં પાડું. લે આ મારી જાત ઓઢાડું તને. સાહેબા શી રીતે સંતાડું તને. અને તું ભલે દિલમાં રહે કે આંખમાં, ક્યાંય પણ નીચું નહીં પાડું તને. તું નહીં સમજી શકે તારી મહેક. લાવ કોઈ ફૂલ સુંગાડું તને. તું નહીં સમજી શકે તારી મહેક. લાવ કોઈ ફૂલ સુંગાડું તને.
અને તે નિકટથી ચંદ્ર જોયો છે કદી? આઈનો લઈ આવ દેખાડું. તે નિકટથી ચંદ્ર જોયો છે કદી? આઈનો લઈ આવ. કાંઈ પણ બોલ્યા વગર જોયા કરું. મુકુલ, કાંઈ પણ બોલ્યા વગર જોયા કરું. મૌનની મસ્તીથી રંજાડું તને. કાંઈ પણ બોલ્યા વગર જોયા કરું. મૌનની મસ્તીથી રંજાડું તને. તું મૌનની મસ્તીથી રંજાડું તને, પણ ઘર સુધી તું આવવાની જીદ ન કર. ઘર સુધી તું આવવાની જીદ ન કર. અરે ઘર નથી નહીં તો હું ના પાડું તને. અમારી જાત ઓઢાણું તને, સાહેબા શી રીતે સંતાડું તને. ઘર સુધી તું આવવાની જીદ ન કર. ઘર નથી નહીતર હું ના પાડું તને. આમ એ તો ચાલ મુશાયરામ ચાલે છે ને યાર. જોઈએ दिल तो आखिर दिल ही ठहरा, कहीं भी भटके उसका क्या. दिल तो आखिर दिल ही ठहरा, कहीं भी भटके उसका क्या. शहर में मेरी बदनामी के होंगे चर्चे उसका क्या. दिल तो आखिर दिल ही ठहरा, कहीं भी भटके उसका क्या. शहर में मेरी बदनामी के होंगे चर्चे उसका क्या. और तुमने तो रो रो के दुपट्टे पानी पानी कर डाले. तुमने तो रो रो के दुपट्टे पानी पानी कर डाले. और हम भी दिल को थाम कर रोए चुपके उसका. तुमने तो रो रो के दुपट्टे पानी पानी, हम भी दिल को थाम के रोए चुपके उसका. और सुबह की सारी किरणें उसने अपने नाम पे लिखवा दी. सुबह की सारी किरणें उसने अपने नाम पे लिखवा ली. हम भी सारी रात गए तक जागते बैठे उसका. सुबह की सारी किरणें उसने अपने नाम पे लिखवा ली. हम भी सारी रात गए तक जागते बैठे. और तूने जिनके नाम बताए वो तो खैर ऐसे ही थे. तूने जिनके नाम बताए वो तो खैर ऐसे ही थे. कुछ लोगों ने तेरे हाथ में पत्थर देके उसका. तूने जिनके नाम बताए वो तो खैर ऐसे ही थे. कुछ लोगों ने तेरे हाथ में पत्थर देके. और सबको हमारा रहन सहन और खाना पीना दिखता है. सबको हमारा रहन सहन और खाना पीना दिखता है. और हमने अपने कच्चे पक्के सपने बेचे. सबको हमारा रहन सहन और खाना पीना दिखता है. हमने अपने कच्चे पक्के सपने बेचे उसका. આમ અધરતાલના શોધો કે સત્તર કોણ છે? આમ અધરતાલના શોધો કે સત્તર કોણ છે? ઝેરનો પ્યાલો લઈ પૂછો કે શંકર કોણ છે? આમ અધરતાલના શોધો કે સત્તર કોણ છે? ઝેરનો પ્યાલો લઈ પૂછો કે શંકર કોણ છે? અને રૂબરૂ ખુદને મળીને મેં મને પૂછી લીધું. રૂબરૂ ખુદને મળીને મેં મને પૂછી લીધું. હું અરીસા બહાર ઉભો છું તો અંદર કોણ છે? આમ અધરતાલના શોધો કે સત્તર કોણ છે?
ઝેરનો પ્યાલો લઈ પૂછો કે શંકર કોણ છે, અને રૂબરૂ ખુદને મળીને મેં મને પૂછી લીધું. હું અરીસા બહાર ઊભો છું તો અંદર, અને હું નથી શહેજાદો, તું દાસી નથી ને તે છતાં. મુકુલા અનારકલી ને સલીમ. હું નથી શહેજાદો, હું નથી શહેજાદો, તું દાસી નથી ને તે છતાં. આપણી વચ્ચે જલાલુદ્દીન અકબર કોણ છે? આમ અદ્ધરતાલ ને શોધો કે સદ્ધર કોણ છે. ઝેરનો પ્યાલો લઈ પૂછો કે શંકર કોણ છે, અને હું નથી શહેજાદો, તું દાસી નથી ને તે છતાં. આપણી વચ્ચે જલાલુદ્દીન અકબર કોણ છે? આપણી વચ્ચે મીણબત્તી, હું અને તું, મીણબત્તી, ફૂલ અને મારી ગઝલ. હું અને તું, મીણબત્તી, ફૂલ અને મારી ગઝલ. બોલ પાંચે પાંચમાંથી સૌથી સુંદર કોણ છે? હું અને તું, મીણબત્તી, ફૂલ અને મારી ગઝલ. બોલ પાંચે પાંચમાંથી સૌથી સુંદર કોણ છે? અને આ ગગનચુંબી ઇમારતના મિનારા જોઈને, આ ગગનચુંબી ઇમારતના મિનારા જોઈને કોઈ પૂછો તો ખરા પાયાનો પથ્થર કોણ છે? કોઈ પૂછો તો ખરા પાયાનો પથ્થર કોણ છે? નીલકંઠ માં આપણે માર્કેટિંગ હવે થોડો વરાપ આપો છો. નિદામણ ગોળામણ કરવી પડે પાછું. બે જણા આવ્યા, મળ્યા, છૂટા પડ્યા ઘટના વગર. બે જણા આવ્યા, મળ્યા, છૂટા પડ્યા ઘટના વગર. જાણે આખું ચોમાસું ચાલ્યું ગયું ગાજા વગર. જાણે આખું ચોમાસું ચાલ્યું ગયું ગાજા વગર, ને દાદ ન મળતા ગઝલની એવી હાલત થઈ ગઈ જેમ કોઈ કન્યા પરણી જાય મોસાળા વગર. તમે મન મૂકી વરસો, અશોકભાઈ બહુ અઘેરું લાગ્યું. હું એનું એન્કાઉન્ટર માટે કરું છું. અમે બે સુડલ કર્યું. તમે મન મૂકી વર્ષો, ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. તમે મન મૂકી વર્ષો, ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું. એટલે નાની જગ્યાનો આપણને સંકોચ નથી. કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, પરંતુ છીછરું ખાબોચ્યું આપણને. કહો તો માછલીની આંખમાં. તમે મન મૂકી વર્ષો, ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, પરંતુ છીછરું ખાબોચ્યું આપણને નહીં ફાવે. તું નહીં આવે તો નહીં આવવું પણ ફાવશે અમને. તું નહીં આવે તો નહીં આવવું પણ ફાવશે અમને. ઘરે આવી તારું પાછું જવું આપણને. ઘરે આવી તારું પાછું જવું આપણને નહીં ફાવે. તને ચાહું, તારા ચાહનારાઓને પણ ચાહું. તને ચાહું, તારા ચાહનારાઓને પણ ચાહું. તું દિલ આપી દે પાછું. આ બધું તને ચાહું ને તારા ચાહનારાઓને પણ ચાહું. તું દિલ આપી દે પાછું. આ બધું આપણને નહીં ફાવે. તમાચો ખાઈ લઉં ગાંધીગીરીના નામ પર હું પણ. તમાચો ખાઈ લઉં ગાંધીગીરીના નામ પર હું પણ આ પત્નીને બા સંબોધું. તમાચો ખાઈ લઉં ગાંધીગીરીના નામ પર હું પણ
પણ આ પત્નીને બા સંબોધવું આપણને નહીં ભાવે. ચાલશે. પહેલા મુકુલને એક 4 પંક્તિ મુકુલને અર્પણ કે એ ચહેરાની રંગત ગુલાબી ગુલાબી ને આંખોની મસ્તી શરાબી શરાબી. એ ચહેરાની રંગત ગુલાબી ગુલાબી ને આંખોની મસ્તી શરાબી શરાબી, બદન મહેકદા ને આ વરસાદી મોસમ, છતાં ચા પીવાળી રકાબી રકાબી. ચહેરાની રંગત ગુલાબી ગુલાબી ને આંખોની મસ્તી શરાબી શરાબી, બદન મહેકદા ને વરસાદી મોસમ, છતાં ચા પીવાળી રકાબી રકાબી. नज्म हूँ उर्दू में पहला संभाल. कितनी आंखों ने मुझे प्यार की दावत दी है, कितनी आंखों ने मुझे प्यार की दावत दी है, और कितने होंठ मुझे देख के मुस्काए हैं, कितने अल्फाज हवाओं में उड़े मेरे लिए, और कितने ही जिस्म मेरे सामने लहराए हैं. कितनी आंखों ने मुझे प्यार की दावत दी है, कितने ही होंठ मुझे देख के मुस्काए हैं, कितने अल्फाज हवाओं में उड़े मेरे लिए, और कितने ही जिस्म मेरे सामने लहराए हैं. करवटें लेते हुए कितने जवां जिस्मों ने जाग कर खुद मेरी यादों को सुलाना चाहा. करवटें लेते हुए कितने जवां जिस्मों ने जाग कर खुद मेरी यादों को सुलाना चाहा, और रात भर दिल को यूं ही झूठी तसल्ली देकर सुबह तक मेरे ख्यालों को भुलाना चाहा. करवटें लेते हुए कितने जवां जिस्मों ने जाग कर खुद मेरी यादों को सुलाना चाहा, और रात भर दिल को यूं ही झूठी तसल्ली देकर सुबह तक मेरे ख्यालों को भुलाना चाहा. तो कितनी नींदों में मेरे ख्वाब बसे रहते हैं, कितनी नींदों में मेरे ख्वाब बसे रहते हैं, और कितनी पलकें गिरां बार हुई मेरे लिए. गिरां बार એટલે બોझल. कितनी नींदों में मेरे ख्वाब बसे रहते हैं, और कितनी पलकें गिरां बार हुई मेरे लिए, कितने आईनों में सूरत नजर आई है मेरी, और कितनी अंगड़ाइयां बेदार हुई मेरे लिए. कितनी अंगड़ाइयां बेदार हुई मेरे लिए, और मैं अपनी फिक्रों में सुलगता इंसान, अपने हालात से समझौता किए फिरता हूँ. अनगिनत जुल्फ के साये भी मिले हैं, लेकिन वक्त की धूप ही मैं सर पे लिए फिरता हूँ. वक्त की धूप ही. कितनी अंगड़ाइयां बेदार हुई मेरे लिए, और मैं अपनी फिक्रों में सुलगता इंसान, अपने हालात से समझौता किए फिरता हूँ. अनगिनत जुल्फ के साये भी मिले हैं, लेकिन वक्त की धूप ही मैं सर पे लिए फिरता हूँ. वो तबस्सुम, वो निगाहें, वो गुलाबी चेहरे, भूख लगती है तो इन सबको भुला देती है. कितनी अंगड़ाइयां बेदार हुई मेरे लिए, और मैं अपनी ही फिक्रों में सुलगता इंसान, अपने हालात से समझौता किए फिरता हूँ. अनगिनत जुल्फ के साये भी मिले हैं, लेकिन वक्त की धूप ही मैं सर पे लिए फिरता हूँ. वो तबस्सुम, वो निगाहें, वो गुलाबी चेहरे, भूख लगती है तो सबको भुला देती है. एक गुजराती नज्म આને જ્યાંથી અધૂરું મૂકી ત્યાંથી શરૂ કરું છું. અમિતા, મારી દુનિયામાં ના આવીશ દુઃખ સહન કરવા. અમિતા, મારી દુનિયામાં ના આવીશ દુઃખ સહન કરવા. તું જ્યાં છે ત્યાં જ રહેજે, ત્યાં નરી જાહો જલાલી છે, અને જ્યાં હું રહું છું ત્યાં નહીં રહેવાય તારાથી. વગર મોતે તો જિંદગીની પાયમાલી છે. સમય પલટી ગયો આજે ને સંજોગો પ્રતિકૂળ છે, વિચારું છું વિશી રીતે હવે નફશે જીવન મારું. સમય પલટી ગયો આજે
ને સંજોગો પ્રતિકૂળ છે. વિચારું છું કે શી રીતે હવે નફશે જીવન મારું. વ્યથાઓ વેદનાઓથી અધિક છે ભૂખની પીડા. ઉદરની આગને ઠારી નહીં શકશે કવન મારું. તું ગાતી હતી અમિતા પ્રેમથી જે મારા ગીતોને, એ ગીતોને દુકાનો પર સજાવી મૂકવા પડશે. તું ગાતી હતી અમિતા પ્રેમથી જે મારા ગીતોને, એ ગીતોને દુકાનો પર સજાવી મૂકવા પડશે. ગરીબ એક દિવસ વેચાવશે અમારા ગીતોને, અને જગતમાં પેટ ભરવા મારે ગીતો વેચવા પડશે. ને હવે તો માત્ર મારા ગીત બસ એ મારી મિલકત છે. ને પણ મારી પાસે ત્યાં દુનિયા ઝૂંટવી લેશે. હવે તો માત્ર મારા ગીત બસ એક મારી મિલકત છે. ને પણ મારી પાસે ત્યાં દુનિયા ઝૂંટવી લેશે. મને થોડા નજીવા પૈસાની લાલચ બતાવીને કોઈ ધનવાન મારા ગીત પોતાના કરી લેશે. હવે તો માત્ર મારા ગીત બસ એક મારી મિલકત છે. ને પણ મારી પાસેથી આ દુનિયા ઝૂંટવી લેશે. મને થોડા નજીવા પૈસાની લાલચ બતાવીને કોઈ ધનવાન મારા ગીત પોતાના કરી લેશે. અમિતા મારી દુનિયામાં ના આવીશ દુઃખ સહન કરવા. તું જ્યાં છે ત્યાં જ રહેજે, ત્યાં નરી જાહો જલાલી છે. અને જ્યાં હું રહું છું ત્યાં નહીં રહેવાય તારાથી. વગર મોતે અહીં તું જિંદગીની પાયમાલી છે. આમાં રિએક્ટ થાય છે કે મેં ગીતો વેચવાની વાતને જાહેર કરી ત્યારે અમિતા થઈ ગઈ તો એકદમ નારાજ મારાથી. તો સાંભળ, ગીત વેચું છું, કશું બીજું નથી કરતો. ને બીજું તો આ દુનિયામાં નહીં સહેવાય તારાથી. જીવન જીવાય એવું તો અમિતા તારું જીવન છે. મને તો તારા સામે મારું જીવન બેકાર લાગે છે. જીવન જીવાય એવું તો અમિતા તારું જીવન છે. મને તો તારા સામે મારું જીવન બેકાર લાગે છે. ને જ્યારે ભૂખની પીડા સતાવે છે મને ત્યારે આ મારા ગીત, આ મારું કવન બેકાર લાગે છે. જ્યારે ભૂખની પીડા સતાવે છે મને ત્યારે આ મારા ગીત, આ મારું કવન બેકાર લાગે છે. અમિતા, હું કોઈની ઝૂંપડીનો કુળદીપક છું, અને તું તો કોઈ ધનવાનના મહેલોની શોભા છે. અમિતા, હું કોઈની ઝૂંપડીનો કુળદીપક છું, અને તું તો કોઈ ધનવાનના મહેલોની શોભા છે. મને તન ઢાંકવા પૂરતા હજી વસ્ત્રો નથી મળતા, ને તારા ઘરના બારી બારને રેશમના પડદા છે. અમિતા, હું કોઈની ઝૂંપડીનો કુળદીપક છું, અને તું તો કોઈ ધનવાનના મહેલોની શોભા છે. મને તન ઢાંકવા પૂરતા હજી વસ્ત્રો નથી મળતા, ને તારા ઘરના બારી બારને રેશમના પડદા છે. નથી હું એક આજે સૌને પૈસાની જરૂરત છે, ને એથી બધા કવિઓ કવન વેચે છે દુનિયામાં. ને કવિઓની કલા વેચાય એમાં શી નવાઈ છે. પૈસા માટે લોકો તો કફન વેચે છે દુનિયામાં. પૈસા માટે લોકો તો કફન વેચે છે દુનિયામાં. અમિતા, ત્યાં દુનિયાને બરાબર ઓળખી ક્યાં છે. કવન તો શું આ દુનિયામાં બધું વેચાઈ જાય છે. અમિતા, ત્યાં દુનિયાને બરાબર ઓળખી ક્યાં છે, બરાબર ઓળખી ક્યાં છે. કવન તો શું આ દુનિયામાં બધું વેચાઈ જાય છે. અહીં વિધવાઓ જન્મે પેટ ભરવા પાપના બાળક, ને કોઈ વણબોટ્યો કમારી અહીં બોટાઈ જાય છે. તો મારા ગીત હું વેચું જરૂરત પૂરવા મારી. અમિતા, એના ખાતર આટલો ઉત્પાત શા માટે. ને જ્યાં રોટીના ટુકડા પર શિયળ વેચાય છે સ્ત્રીનું, ત્યાં મારા ગીત જો વેચાય તો આઘાત શા માટે. પૂરો થયો, સમય થઈ ગયો ને.